આશીર્વાદ જોઈ થોડું મોટું સાપરું કરવું પડે મારે તો ભેંસો માટે ભેંસ વિવાહ છે તે ઓહો જબ્બર અંધારી રહ્યો હલ્યા આવું થઈ રહ્યો હવે મારા ઝાડા કાપડ નાખી દેવા પડશે કેવું અંધારી ને આવે છે આ ડુમિયા ઓહ હોય અરે હું દાતે મે ભાઈબંધને ભૂલી જાય ને કે ભૂલ્યો તઈ ચોકો પડે તે હું તો મારા ધ્યાનમાં હતો આ સાપરું કરવું તે જબરૂત બનાય ને અમે તન છે અરે આ પેસો તમારી લાગી અમારી ચોકા છોડી વાહ એ લે કપામજી દોડજે આ બધા આપણે ભેટું ચોશે ને તમને ભૂકાઈ નાખશે અને એમ તો મને પીવા તો હા ઓ ની પીવા તો હું નહીં બિયા તો ખરેખર નહીં પીવા તો હા તે ના બિયા તો આવજો કોઈ હું આ બોલાવ એટલે અરે તાન કોણ પીવા હે તે નવરાવ ઘડી આ નહીં દેખાતું આસમાં શું હોય દાંતેડું હોય તાન પછી ડોશી બે હોતો નહીં ને અને પાછું નહીં તો આ તાન મૂકી ગયા જિંદગી આખી ડોસી ને પાટા ગાદા ધરે તમે ખરી મારી તમે પછી અમારે આધુ હાના બાપરા ઈવન તો ડોશી બાપરી હા એ ગઈ હા અને મત તો યાર અને ઈવન તો આધુ અમાર આધુ કેવાય ખબર ડોશી નહીં મારે અને મન ડોશી મને મારે નહીં કહેતો અમાર ડોશી કેવું ખબર કેવું અમાર ડોશી અમાર આધુ આવવાની અને ઈવન ડોશી મારે આવવાની યાર પણ આ તો સંજોગો એવું થઈ ગયું આટલા બધી જ નહીં થઈ ગઈ આજે એવું સમજો ને કે હમણાં મારો કોણ લાગે બટાઈ ન લાગે હમણાં ના કઈક ઉનાળા પૈણી લાવ્યો એ કઈ ચાલે તો જન્મ ધોળી ધપ અને એટલે કાઢી નવ નેકમ હું કેવાય છે કરીને યાર મે આપક એડી હેલ્યું એ કન તો ચીટલી વ્હાઈટ લાગે અને આઈને બીજા દર જોઈ તો કાળો મેચ પેલો જળમ પેલો ઉપરથી આસમાનથી પેલો ના ઉતર્યા હોય એલિયન હા એલિયન હેરો જેવો લાગી હા જો તને નકટી આવે હા તો પેલા એના બઢિયા ઓવા તે રાશ્યો ભેંસો બોધવા ચોમાસું પૂરતો હા તામુ જવું હો હા જો નકર ડોસીમ પાટા ગાધા મરી જા હા તો એ જાય ડોટ ફૂટી હમણાં આવજે અરે તું વાત ના પડે તો ખોયા ડોસીના જીંદગી પાટા ગાધા ડોટ ફૂટી લાગતો ખોતે તો ખાધે પણ ઉતરે ની વાત છે મોભીની તો વાત છે મને એક સીનો નામ બોતવા દીધો ને ગયો એના જોડે જવા દેવ તો હું તો યોનિયો જાગો લે હું તું એમ નહીં કેડો હા હું આનો બહુ મોટો હને કોઈ તમાર વાડો તો બહુ મોટો હન અરે ઓ માં બરા શું બોલો હા બેસો વધારે નહીં કોઈ વધાર પેલા વાળા મે બોધી મારતો બે વાળા તો ખબર પડતી નહીં અમે તા ભાઈ નહી લ્યા ઓ તારી તે આ થાપ ચોડવાનું ચોવાના ભયણ વચ્ચે ચોવા બેસન તમે એમ કીધું તું કે મને એક શીરો બોધવા દેના ભેસ માટે તો ના બોધવા દીધી અને તા બે હક ભાઈ હા ઇના આખો તબેલા જેવો વાળો કરી આવ્યો અને તું જબરો હે ભાઈ દેખી માં એટલે ચમ દેખ્યું આમાં હું દેખી આઈ આ પે હક ભાઈ અમે કાકા બાપા ના કોઈ આવું અમાર દરવાન જાય અમે ની આવીએ એટલે આવો છો ના પાડીએ તમે આવો હો તો અમાર એક ભેસ મારે તે મને શીરો તો બોધવા દીધો અને પે ભાઈએ તો સાપુ ખો તબેલા જેવું કઈ મે બન્યા યોજીએ અલે ના કરે એક બેસીન વિયાએ વિહે તે બંધવા દીધું બેચારી ચો બાર ગરમ દેહ વિયાએ એટલે અમારી ભાઈ જતી હા તે થતી અને આ તો આતા જેવું સાપુ કઈ મેલ્યો ને પણ તારે કોરોદારો તો નીનો ચોમાવું તો ભાઈ એવું તો ના હોય ભાઈ ના અમે ભાઈ અલે પણ કહું તો એક ભેંસનું જ બોધવા દીધું બાપા એક બેસ નું તાન કેવડું સચ્ચી બતાવે કેવડું હઈમ તો પણ સચ્ચી બતાવે જે હેડો જોઈએ ખબર પડશે નહીં હવારાના જઈ રખડવા હવે આ કળા ઉપર લાવ પા હકે ડાળા હાલ તને નહીં નાખતો વળી તે કઈનો જોઈ તો હવારાનો રખડવા બરો બધા ડાળા કાપીને લાવે તો હજી તો બસ બસ હવે હાલો આમ સોના મને બોલશે જ નહીં લાગતો હા એમ મેલા એમ ઓવા એ ઓમ એમ ઓવા એટલે પાણી બધું રગડીને આવતું રે તો નેટ ભેંસું બધું આલે એટલો હમું તું બધું નહીં દેતા હોય થાય ના નેટ આલો વાળી
મને એક ભેંસનું કીધું તો નોને તો આખો વીઘાનો વાળો કર્યો લે તાન પછી ભાઈ થાય તો ભાઈ તને ખબર તારી કેટલા તમને ખબર નહીં તાન ગોમમાં ચડાવવાળા કેટલા તને ખબર ઓ તારે ડુબાઈ લે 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 તારું સટકી જો અરે આ દેખામ મહિને સટકી જીને આ તમે કર્યું મોટા ભાઈ હા આવું કરે તારું સટકી જો લાગે હું કહેતા તારું સટકી જો લાગે આ તને એક ભેંસનો વાળો કરવાનું દીધો તો પૂછો આર્યો આપણે એક ભેંસનું ના ગીત બધવાનું રાખ્યું અમારે આવડી મોટી ભેંસ એક જ વાળામાં આવી જાય એ ભેંસ જેવો તો તું લાજી તે મને બોચ્યું હોય બોલી હું નવાઈ કરું અને આ તને આવડું મોટું કીધું તું લે ઓ અને ઓય મારી ભેંસ નહીં બંધાય એટલે બધું તમે પેલીમાં કા અલે પણ તને એક જ ભેંસનું કીધું તું તને શરમ આવે આ કોકની શરમનો દુરુપયોગ કરી એટલે પણ પાછું હાલતું ગમે તે આપું લઈ લે આવો છે અલે આ પાછું હાલવાની વાત નહીં પણ તને કીધું તું તું કરીને બેઠો ઊંધા હવે આ ચોમાસું કાઢવા દે પછી તમે પાછું હાલ દેવા એ ધંધા નહીં કરવા એક ભેંસનું રાખવો રાખ ને કાય છોડ લે બનાવી દીધું એ ના ચાલો બનાવી દીધું બીજાને વાળો ભોગવવાનો હોય પણ તને તાર બચ્યું પેલીમાં કા એ ના ચાલો મિલવાન કરો એ બધું મિલવાન કરો એ ભાઈ તો આટલી તો શરમ રાખો એ ના ચાલે તને ખબર ના પડે તું ના બોલે તું હે ખાયા હે ચૂપ તારી બોલવાનું આ તો મને જ નથી ખબર આ તો સારું ત્યાં મોહન આવ્યો એટલે ખબર પડી મોહન જપજો ને તમે દીકરી તારે ફોડી ફોડી નાખી તમારી કરે કે બોલો આઈને બોલતો તો આ તો આ ચાડ્યો લે નક હું તો અંધારામાં જ રહો અરે એનું કામ મારી તો અરે ભાઈ બન આવજો તું હા ઈને મને ભાઈ બન આવજો અરે ઈને મને કીધું એટલે મારી વસે ઉઘડી મને તો નથી ખબર આપણે નાખણ કરી તો હો બહુ હો તો હાથી નાખી કૂતરો ભસા કરી ઓ હા તિવાણા આ વાળો નાનો હ એટલે આ મારા બેટા હું વેચી કોઈ ખબર પણ સાપરો લાડો સાપરો વાળો તો મારો નહીં આવું તો ભાઈ સામે ભગવાન યાર બસ મને કે ચોમાસા આવ્યું તે મુકો ભેંસી બધા એક ભેંસ બોધવા હાલજો તે એમાં બોધવાનું થોડું મોટું તો કર્યું આવડું મોટું ભેંસ બોધો હવે કોને મેં બાકી વાત કરો બાકી વિગતે વાત કરો હું તમને કરું વાત હું અહીંથી નીકળે એટલે આર્યા હોય ઉભા હતા બરાબર હા એ ઈવને મને કીધું કે મને કે એક ભેંસ વિયા એવી એટલે સાપું કરવાનું છે તમે ત્યાં જ વાણ કહું કરજો એક ભેંસની ત્યાં તો જો કે વીઘાનો વાળો કર્યો જબરું બોધવાનું બોધ્યું મને તો હા આવડું મોટું સાપડું કરાય કોઈને શરમનો દુરુપયોગ કરાય ના કરાય પણ ચોમાસું પૂરતું રાખ્યું પછી પાછું હાલવાનું અમે તો રાખવું અમુક લઈ લેવું અને નહીં કહેતો અને હું ખાલી કીધું મને માર બેસ ના ખાલી એક શીરો બાંધવાની જગ્યા હો મને ત્યારે કઈ ના કે મારે જોવા કે અમને તેમ મને એવું કહેવા મને હા તે હું મારા ભાઈને નહીં હાલતો તને ચોહી હાલ્યું કે હું આવ્યું આ જોતા કેવું મોટું હા એ તો એક જ ભેંસનું કીધું હતું ને આ છૂટી જા હાલ જ ગોળ ફૂટી તું તો બંધ થઈ જાજે તમે છોડવાનું એમ કહી દો આ સાપડું છોડવાનું હોય ચોમાસું કાઢવા તો પછી છોડી ના જાવ તમે ચોમાવું ને એક ભેંસનું રાખવું જ રાખ આ બધું મારા ભેંસે બોધવાની શું કરશું લેવાનું એ નહીં એટલે હું તમે સાપરું ઓન કરવા વાળો આવ્યો હા એક બે માટે એક જ ભેંસ માટે અને આને જો કે ત્રણ રૂમ કર્યો તો બોલી એવા નહીં પેલો રેવ ચડાઈને નહીં લાવ્યો મને લાગે એ ચલાઈને લાવે એમ જોતા હઈ તેનું કોઈ કરો પેલા આવું બતાવવાનું તો જોઈ દે હું કહું હા તે ઉન્નોર હાલો દિવાળી ખાલી કરી દે એવું આને બોધમાં જ આવતો છોડો જાય હજુ મારે લાકડો નાખવાનો ભેંસો બોધવાની પૂળા નાખવાના હા અરે ડુબાભાઈ કોકને તમને કીધું હતું એટલું માપનું કરે આવું ધજ્યું કઈ ન ઉભો કરી દેવાય કોક બોલે એવું આ તો બસ પોતાનું એમ કરીને મેળ દીધું મોટું મને તો કોઈ આગળી પકડે એટલે હું તો આખો હાથ લઈ લઉં એમ ન પકડે છે વાગી નાખ ધોળો મેં હાથ પછી હાથી નાકડા કૂતરા પૈસા કાંઈ આપણે શું કરવાનું એટલે તમે હલાળા કરો ખબર નહીં પડતી અને આર્યો ને આ 1.5 ફૂટિયા ડોસીને પાટા ખાને દે, દે તું તાર દે એટલે આમ હેડ 1.5 ફૂટિયો આમ જા અને છોકરો હોય તો તને ભમાઈ નાખો જે મને હવે છોકરો તો બે થયા યાર એ બે ભલે રે આ સાપરાનું કરવાનું છોડવાનું કે નહીં હવે હા મારી વાત આ સાંભળો સમજાવજો હવે હવે તો બોલાવી બેહી રહો હા નહીં બોલ્યા મેં કોકનો દુરુપયોગ કરો શરમ ખબર નહીં પડતી એ તો હવે એટલું બધું પીવામાં કાઢ નાખી બધા વાળા વેચી મારે ઘર થાય એવું બધું હતું દેવાનો દિવાળી મોટો હું બ્રાન્ડ તમારું કપાલ લેવું તમારે હવે વેચી મારે લેવું વળી. એક તો આવડો મોટો ધજ્જો ઊભો કરે ને ઉપર કે હાથી ને આગળ કૂતરો ભસ્યા કરે બોલતા તો આવડતું નહીં હવે ગામના સરપંચ ના આવે એટલે ભાઈ લેવું શું લેવું વાળો વાળો લેવો હતો તાન અત્યારે પેલો વાળો પેલા લાલ દીધો પેથેન તો પીએમ તો જતું રે કાન વળી પી ઘરના પી વાહણે જતો રે અને કોકના વાળા ભાગ કરો બે ગજો કાઢી ઉભો કરી દો પા ચરબી કરે પોતે જ નહીં વેકાઈ જતા હાલો બ્રો આમ તો કમાર આમું હા ઉન્નું વર રાખો દિવાળી સાપરું ખાલી કરી દેજો એ તો મોટા કહું ઇવન
હાર તો સમજાવી દો હરતા નહીં ભેંસો બોધવા દો ઊંડું વરણ દિવાળી કાઢવા દો ગયો વધો ને તે આટલું વર્ગ કાઢવા દઈએ 5 મહિના અને આ 1.5 ફૂટ સમજાવીને જાય ને કે મારા ગાધામાં તૂટી જાય બે થઈ જાય બંકા ભાઈ અમારો છોકરો હા આટલા જ ખાલી પણ ખરો બે 1.5 ફૂટિયા બે માર ગભે આવો હો કોઈને કીધા છે ને બે એક જ મૂડીના બે ભેગા બેહીને પીતા ને બે હોમોમાં છે ને બધા તો ના બેના કમના ડોસીન પાટા ઘેર ખાહનવા ચડાવે હ તે તમે બહુ ગાધો પાટો તો છો નહીં ગોસો ગાધો આ તો અમુ બંધા છોકરા તો એના 5 મહિના પછી દિવાળી છોડ લેવું પડશે હા અમે દિવાળી છોડ લેવા હા જો દિવાળી નહીં છોડો ને તો દિવાળી પછી હું આવીને ભાજી નાખ્યો હા તમે ત્યાં ભાજી નાખજો પછી હું તમને કશું નહીં કહું અત્યારે જવા દો દિવાળીમાં ઘર કરવાનું એટલે હું છોડવા જ દેવાનો હા દિવાળી ઘર કરું તો દિવાળી ખાલી કરી દેજો અને જે વાવ લેવાનો લઈ લેજો સારું હા હવે આટલું જો આવા કોકનો શરમ દુરુપયોગ કરશે ને તો કદી કા સારું નહીં રહે તમારું આમ કોઈ આવડી તાલશે ને તમને બીજી વાર સમજી જજો દિવાળી ખાલી કરવાનું નતું કીધું પણ કીધું તું પણ હવે શરમનો દુરુપયોગ ના કરાય જેટલું કીધું હોય ને એટલું જ કરાય આપણે પણ મારા 3 4 5 6 ભેંસો ભેગી થઈ ગઈ હા તે હો નહીં પણ તે ચોકનું કોકનું સારું રાખો કોક સારું વિચાર તમારું અને હોમાં તો ધોમ કરાય એમને ના કરાય જેટલી આપણી તાકાત હોય ને એટલું જ રખાય હારે તને એટલું દાડા કાપી નાખે લાઈન નાખી દીધી હા નાસી દો સોના મોના હા જોડો અને દિવાળી છોડી લેજો હો હા શું કીધું દિવાળી ખાલી કરજો ને મારાથી કોઈ ગુંડો નહીં હા મારું 500 પાટણ હા